તો સ્વાગત છે બધા મિત્રોનું વ્હીકલ અપડેટ વિથ આરકેમાં યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર। તો મિત્રો આજે આપણી પાસે માર્શલ કંપનીનું મહારાજા થ્રેશર વેચવા આવેલ છે। તો મિત્રો આ થ્રેશર 2022નું મોડલ છે। 250 કલાક જેવું હાલેલું છે તેવું માલિકનું કહેવું છે। ખૂબ જ ઓછું હાલેલું છે થ્રેશર। તો મિત્રો થ્રેશરમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે। થ્રેશરમાં ક્યાંય કાટ તમને જોવા નહીં મળે। બ્લેડ વગેરે બધું કમ્પ્લીટ છે, કટર વગેરે બધું કમ્પ્લીટ, ચાઇના બધા કમ્પ્લીટ છે, જીરું રાયડો ધાણા બધું કાઢી આપશે થ્રેશર તેવું માલિકનું કહેવું છે અને એકદમ ક્વોલિટીવાળી વસ્તુ નીકળશે। તો મિત્રો માલિકના મોબાઈલ નંબર નીચે આપેલ છે। ભીમાભાઈના મોબાઈલ નંબર મિત્રો 2,70,000 રૂપિયા થ્રેશરની કિંમત રાખેલ છે। મિત્રો આ થ્રેશર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ। તો મિત્રો ગામ બાપોદર, નામ માલિકનું ભીમાભાઈના મોબાઈલ નંબર નીચે આપેલ જ છે। તો જે પણ કોઈ મિત્રો માર્શલ કંપનીનો થ્રેશર લેવા ઈચ્છતા હોય તો વધુ માટે ભીમાભાઈનો કોન્ટેક્ટ કરવો।